Hello friends, this is Mihir Dasadiya from MP Arts and Science College. Today we are going to discuss about zeroth law of thermodynamics. The topic is suggested by Dr.K, sir, who are the HOD of MP Arts and Science College, and prepared and guided by Devarshi vyas, sir, who are the visiting faculty at MP Arts and Science College. Next. So first question is, what is thermodynamics? Thermodynamics is the study of the effects of work, heat and energy on a system. એટલે કે ઉષ્માગતિશાસ્ત્ર એ એક પ્રકારનો અભ્યાસ છે જે કાર્ય, ઉર્જા અને ઉષ્માનો કોઈપણ તંત્ર પરની અસરોને વર્ણવે છે. It is the scientific study of the relation between heat and other forms of energy. Thermodynamics is only concerned with the macroscopic, it means large scale changes and observation. Next. So all the thermodynamics can be expressed in the four terms of quantities, which are the temperature, internal energy, entropy and heat. Next. So we are discussing about thermodynamic system. A thermodynamic system is a definite quantity of matter bounded by some closed surface is known as a system. એટલે કે ઉષ્માગતિકીય તંત્ર એ શું છે તો કે કોઈપણ દ્રવ્ય અંદર જ્યારે આપણે એ બાબતનો અભ્યાસ કરવાનો હોય છે ત્યારે કોઈક એવો ચોક્કસ ભાગ કે જેને આપણે અભ્યાસ માટે લીધેલો છે અને એની આજુબાજુના પરિસરથી એક ચોક્કસ હદથી અલગ થયેલો છે એને આપણે ઉષ્માગતિકીય તંત્ર એટલે કે થર્મોડાયનેમિક સિસ્ટમ તરીકે વર્ણવશું. A physical or imaginary wall which separates the system from its surrounding is called boundary of the system. એટલે કે કોઈપણ પ્રકારની ઇમેજનરી એટલે કે કાલ્પનિક અથવા તો ફિઝિકલ એટલે કે વાસ્તવિક અથવા તો ભૌતિક વોલ એટલે કે એક પ્રકારની દિવાલ which separates the system from its surrounding એટલે કે જે તેના આસપાસના પરિસરથી અલગ કરે છે એને આપણે boundary of the system એટલે કે એક પ્રકારની બાઉન્ડ્રી એટલે કે એક પ્રકારની હદ તરીકે વર્ણવશું કે જે તંત્રને તેના આસપાસના પરિસરથી અલગ પાડે છે. which may be imaginary or real એટલે કે એ વાસ્તવિક પણ હોઈ શકે અથવા તો કાલ્પનિક પણ હોઈ શકે. નેક્સ્ટ. સો વેરિયસ થર્મોડાયનેમિક્સ પ્રોસેસ એટલે કે અહીંયા આગળ થર્મોડાયનેમિક પ્રોસેસના ચાર પ્રકાર આપણને આપેલા છે કે જે છે આઇસોથર્મલ પ્રોસેસ, એડિયાબેટિક પ્રોસેસ, આઇસોબારિક પ્રોસેસ અને આઇસોકોરિક પ્રોસેસ. જોઈએ તો કે આઇસોથર્મલ પ્રોસેસ, if a system is perfectly conducting to the surrounding and the temperature remains constant throughout the process, it is called isothermal process. એટલે કે આખી પ્રોસેસ દરમિયાન જે તાપમાન છે એ બદલાતું નથી પરંતુ અચળ રહે છે. પછી છે એડિયાબેટિક પ્રોસેસ, when a system undergoes from an initial state to a final state in such a way that no heat leaves or enters in the system, the process is called adiabatic process. The formula is PV gamma is equal to constant. એટલે કે આ એવા પ્રકારની પ્રોસેસ છે કે જેની અંદર આખી પ્રોસેસની દરમિયાન એટલે કે આખી પ્રક્રિયા દરમિયાન હીટ એટલે કે ઉષ્મા તંત્રની અંદર જતી નથી અથવા તો તંત્રમાંથી બહાર નીકળતી નથી. પછી આવે છે આઇસોબારિક પ્રોસેસ. If a system undergoes a change in which the pressure keeps constant, the process is known as isobaric process. એટલે કે સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે દબાણ રહે છે એ અચળ રહે છે. પછી આવે છે આઇસોકોરિક પ્રોસેસ. If a system undergoes a change in which the volume remains constant, the process is called isocoric process. Next. પછી થર્મોડાયનેમિક્સના ચાર પ્રકારના લો છે જે અનુક્રમે ઝીરોથ લો, ફર્સ્ટ લો, સેકન્ડ લો એન્ડ થર્ડ લો છે જેમાંથી આપણે અત્યારે ઝીરોથ લો ડિસ્કસ કરવાનો છે. નેક્સ્ટ. તો ઝીરોથ લો, સૌ પહેલાં તો એ વાત કે ઝીરોથ લો આ નામ ક્યાંથી પડ્યું તો કે ધ લો વોઝ ફોર્મ્યુલેટેડ આફ્ટર ધ ફર્સ્ટ એન્ડ સેકન્ડ લો ઓફ થર્મોડાયનેમિક્સ હેડ બીન enunciated that nomenclature zeroth law. The zeroth law deals with the system in thermal equilibrium. એટલે કે ઝીરોથ લો છે એ થર્મોડાયનેમિક્સના ફર્સ્ટ લો એન્ડ સેકન્ડ લો પછી આપવામાં આવેલો હોવાથી તેને ઝીરોથ લો તરીકે કહેવામાં આવેલું છે. અને ઝીરોથ લો એ માત્ર ને માત્ર થર્મલ ઇક્વિલિબ્રિયમમાં હોય એ જ પ્રકારના થર્મોડાયનેમિક સિસ્ટમ માટે લાગુ પાડી શકાય છે. પછી એનું સ્ટેટમેન્ટ છે કે if two systems are separately in thermal equilibrium with a third system, they will also be in thermal equilibrium with each other. એટલે કે જો કોઈ પણ બે અલગ કરેલા તંત્ર અથવા તો બે અલગ કરેલા ઓબ્જેક્ટ્સ જો કોઈ ત્રીજા તંત્ર સાથે થર્મલ ઇક્વિલિબ્રિયમમાં હોય તો બની શકે છે કે તે બંને પણ એકબીજા સાથે થર્મલ ઇક્વિલિબ્રિયમ એટલે કે ઉષ્મીય સંતુલનમાં હશે. Consider two different objects A and B separated from each other by adiabatic wall, but each being in contact with third system C through the diathermic wall. એટલે કે કોઈ પણ બે એવા તંત્ર તમારે ધારવાના છે. એમાં પહેલું છે ઓબ્જેક્ટ A અને બીજું ઓબ્જેક્ટ B. આ બંને તંત્ર છે એકબીજાથી સેપરેટ કરેલા છે એટલે કે જુદા કરેલા છે એડિયાબેટિક વોલ દ્વારા, પરંતુ તે બંને એકબીજાથી જુદા હોવા છતાં પણ એક ત્રીજા તંત્ર એટલે કે ઓબ્જેક્ટ C સાથે કોન્ટેક્ટ છે વાયા ડાયાથર્મિક વોલ. નેક્સ્ટ.
An adiabatic wall do not permit to pass its heat while diathermic wall permit heat to pass. એટલે કે adiabatic wall હશે એ હીટને એટલે કે ઉષ્માને એકબીજા તંત્રમાંથી પાસ થવા દેશે નહીં, પરંતુ જે ડાયાથર્મિક વોલ છે એ હીટને એક તંત્રમાંથી બીજા તંત્રમાં પાસ થવા દેશે. Hence system A will be in thermal equilibrium with system C and similarly system B will also be in thermal equilibrium with system C. એટલે કે સિસ્ટમ A એ સિસ્ટમ C સાથે ઉષ્મીય સંતુલનમાં હશે, એ જ રીતે સિસ્ટમ B એ સિસ્ટમ C સાથે ઉષ્મીય સંતુલનમાં હશે. If the adiabatic wall between system A and B is replaced by diathermic wall, experiment shows that no further change occurred in the system A and B. It means system A was also in thermal equilibrium with system B. એટલે કે પ્રયોગો દર્શાવે છે કે જો એડિયાબેટિક વોલને ડાયાથર્મિક વોલથી રિપ્લેસ કરવામાં આવે તો પણ A અને B બંને એકબીજા સાથે થર્મલ ઇક્વિલિબ્રિયમ એટલે કે ઉષ્મીય સંતુલનમાં રહે છે. Therefore, these objects A and B are each in thermal equilibrium with object C. Then A and B are in thermal equilibrium with each other. એટલે કે જ્યારે A અને B એકબીજા સાથે જુદા હોવા છતાં પણ કોન્ટેક્ટ C સાથે થર્મલ ઇક્વિલિબ્રિયમમાં હોય છે, એટલે કે A અને B બંને પણ એકબીજા સાથે થર્મલ ઇક્વિલિબ્રિયમ એટલે કે ઉષ્મીય સંતુલનમાં હશે. Allow us to define temperature relative to an established standard. Next. અહીંયા આગળ એક ફિગર આપવામાં આવેલી છે જે દર્શાવે છે કે આપણું ઓબ્જેક્ટ A કે જે એક થર્મોમીટર છે એને આપણે C તરીકે વર્ણવશું અને જે ઓબ્જેક્ટ 2 અને ઓબ્જેક્ટ 3 છે એને આપણે અનુક્રમે ઓબ્જેક્ટ A અને ઓબ્જેક્ટ B વડે વર્ણવશું કે જે આપણે આગળ ભણી ગયા હતા. When two objects are separately in thermodynamic equilibrium with the third object, they are in equilibrium with each other. કે બંને એ ઓબ્જેક્ટ B અને ઓબ્જેક્ટ 3 બંને એકબીજાથી અલગ હોવા છતાં પણ એક ત્રીજા ઓબ્જેક્ટ A સાથે જો ઉષ્મીય સંતુલનમાં હશે તો એ બંને પણ એકબીજા સાથે ઉષ્મીય સંતુલનમાં હશે. નેક્સ્ટ. ઓકે, ધેટ્સ કમ્પ્લીટ.